આ મંદિરની આરતી કે નગારું અથવા જે કયો તે એ છે. આમાં મસ્ત મજાની આરતી વાગે છે. તો અત્યારે આમાંથી અવાજ જતો રહ્યો છે, વોલ્ટેજ આવે છે. અહીંયા યુએસબી પેનલ ઓપરેટ થાય છે પણ અવાજ આવતો નથી. મતલબ આપણે ખોલીને જોવાનું છે હવે આની અંદર શું ફોલ્ટ છે. અત્યારે અહીંયા વોલ્યુમ પર સિગ્નલ નથી રહેતું, બરાબર. એટલે આપણે આગળ એની પેનલમાં જોવું પડશે. એમ્પ્લીફાયર આઈસી કઈ છે, કઈ આઈસી લાગેલી છે, શું પ્રોબ્લેમ છે, વોલ્ટેજ નથી મળતા, ટ્રાન્સફોર્મર ખરાબ તો ન જ હોઈ શકે કેમ કે અહીંયા યુએસબી પેનલ ઉપર વોલ્ટેજ આવે છે. હવે આપણે અંદરથી બધું કાઢીએ બહાર. જો મિત્રો, હવે આપણે આની આ એમ્પ્લીફાયર કીટ બહાર કાઢી છે. જેની અંદર જોઈએ તો ફોલ્ટ તો સામે જ દેખાય છે. આની અંદર જે આઈસી આવે છે તે આખી બળી ગયેલી દેખાય છે. હવે આપણે આમાં આગળ જોઈશું કે આઈસી કઈ રીતના ચેન્જ કરવાની, આઈસીનો નંબર કયો છે, બરાબર. એટલે પહેલાં આપણે પેટ્રોલથી અથવા કોઈ ક્લીનર જેની પાસે જે હોય તે પ્રમાણમાં સાફ કરી અને આઈસીનો નંબર આપણે ક્લીન કરીને જોઈ લઈશું, બરાબર. પછી આઈસી બળવાનું કારણ એ ગોતી લઈશું. આઈસીનો નંબર છે TDA20098. હવે આપણે આને ચેન્જ કરવાની છે, માટે નવી આઈસી લઈ લઈએ. આઈસી બહાર આવી ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી ખરાબ રીતે પડેલી છે. અહીંયાથી ફૂલ ડેમેજ થઈ ગયું છે. હવે આપણે અહીંયા આ બધા કોન્ટેક્ટ છે તે વ્યવસ્થિત રીતે સાફ કરી લઈશું. જેથી કરીને નવી આઈસી નાખીએ. હવે આપણે એમાં નવી આઈસી લગાડી દઈશું. આ નવી આઈસી હવે ફિટિંગ થઈ જાય એટલે આપણે એને સોલ્ડરિંગ કરી લઈશું. વ્યવસ્થિત સોલ્ડરિંગ થઈ ગયા પછી ફરીથી આપણે એકવાર એને સાફ કરી લઈશું. હવે આપણે એને પેલા આજુબાજુના કમ્પોનન્ટ અને સ્પીકર પણ ચેક કરી દઈશું. સ્પીકરનો તો અવાજ આવે છે તો ચાલુ જ હશે. તો હવે આપણે તેને પાવર આપી અને ચેક કરશું કે આઈસી નાખવાથી આ આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે કે હજુ કંઈ કરવું પડશે.
FM mode. તમે જોઈ શકો છો આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર. આઈસીનો જ ફોલ્ટ હતો અને આ બ્લૂટૂથ કિટ પણ ઓકે થઈ ગઈ છે. તો ચલો, આવા ને આવા મારા બીજા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. થેન્ક યુ.